તમને આ રેસીપી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો. દરેક ઋતુ કોઈ કારણથી આપણને ગમતી હોય અથવા તો કોઈ કારણથી ન ગમતી હોય, એવું જ ઉનાળામાં થતું હોય છે. ઉનાળાની ઋતુ આવતા જ કાળઝાળ ગરમી અને લૂ લાગશે એવું થાય છે. અને બીજી બાજુ વિચારીએ તો સરસ મજાની ફળોનો રાજા એવી કેરીનું આગમન થશે અને કેરીનો સ્વાદ માણવાની મજા પડશે. કાચી કેરી અને પાકી કેરી બંનેનો આપણે ઘણી બધી રીતે ઉપયોગ કરતા હોઈએ છીએ. બંને ખૂબ જ ગુણકારી હોય છે. કાચી કેરીમાંથી પણ ઘણું બધું બનાવી શકાય છે, જેમ કે વિવિધ અથાણા, કાચી કેરીનું સલાડ, ચટણી, મુરબ્બો વગેરે. આ ઉપરાંત કાચી કેરીમાંથી ખાટું મીઠું શરબત પણ બનાવી શકાય છે. આજે હું તમારા માટે સમર સ્પેશિયલ ખાટું મીઠું ટેસ્ટી એવું કાચી કેરીનું શરબતની રેસીપી લાવી છું. તમે તેનું સિરપ બનાવી મહિનાઓ સુધી સ્ટોર કરી મન થાય ત્યારે પાણીમાં મિક્સ કરી ઠંડુ કરીને પી શકો છો. આ શરબત ખૂબ જ ગુણકારી હોય છે. ઉપરાંત ઉનાળામાં લાગતી ગરમી અને લૂથી બચાવે છે અને ઠંડક પ્રદાન કરે છે. આજે આપણે આપણન કે કાચી કેરીનું શરબત બનાવીશું. સાથે જ તેનું મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવું સિરપ બનાવીશું અને તેને સ્ટોર કરવાની ટ્રીક પણ જણાવીશ. સૌ પ્રથમ કેરીનું શરબત બનાવવા માટે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો સૌથી પહેલાં 1 થી 1.5 ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 લીલું મરચું અને 1 ઇંચ આદુનો ટુકડો, 1 થી 1.5 ટીસ્પૂન વરિયાળીનો પાવડર, 1 ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન ચાટ મસાલો અને 250 ગ્રામ જેવી ખાંડ લઈ લઈશું અને 1 કિલો કેરી. સૌ પ્રથમ કાચી કેરીનું શરબત બનાવવા માટે 2 થી 3 કાચી કેરી લેશું. તમે કોઈ પણ કાચી કેરી લઈ શકો છો. અથાણા માટેની જે રાજાપુરી આવે છે તે પણ લઈ શકો, અથવા તો અહીં મેં તોતા કેરી લીધી છે તે પણ લઈ શકો. સૌ પ્રથમ હવે કેરીને આગળનો ભાગ કાપી લેશું, કારણ કે એમ જ રાખીશું તો તેમાંથી નીકળતું પ્રવાહી શરબતને કડવું કે તુરું બનાવી શકે છે. આથી તે આપણે કાઢી લઈશું. ત્યારબાદ કેરીને પ્રેશર કુકર લઈ તેમાં બાફી લેશું. બાફતી વખતે તેમાં તળિયું ઢકાય તેટલું જ પાણી ઉમેરીશું. વધારે પાણી ઉમેરવાની જરૂર નથી, જેથી કેરી નીચે ચોંટી ના જાય. 6 થી 7 વિસલ વાગે ત્યાં સુધી આપણે કેરીને બાફી લઈશું. કેરી બફાઈ જાય એટલે હવા કાઢી કેરીને ઠંડી થવા દઈશું અને ઉપરના છિલકા કાઢી લઈશું. ત્યારબાદ કેરીની ગોટલી સાથે ચોટેલો પલ્પ આ રીતે આપણે હાથ કે ચમચી વડે સારી રીતે કાઢી લઈશું. એ જ રીતે છાલમાંથી પણ પલ્પ લઈ લઈશું. બધો જ પલ્પ આપણે એક બાઉલમાં ભેગો કરીશું. હવે તે પલ્પ બનીને તૈયાર છે. તેને આપણે પીસી લઈશું. એ પહેલાં તેમાં થોડા મસાલા ઉમેરી લઈશું. તો મસાલામાં આપણે અહીં 1 ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો, 1 થી 1.5 ટીસ્પૂન વરિયાળીનો પાવડર, અડધો ટીસ્પૂન મીઠું, 1 લીલું મરચું અને 1 ઇંચ આદુનો ટુકડો. લીલું મરચું ઓપ્શનલ છે, પણ તેનો ટેસ્ટ ખાટો, મીઠો અને તીખો ખૂબ સારો એવો આવે છે, એટલે આપણે ઉમેર્યું છે. 15 થી 20 લીલા ફુદીનાના પાન ઉમેરીશું અને બધું જ મિક્સચર જારમાં લઈ અને પીસી લઈશું. સારી એવી મસાલાની ફ્લેવર આ પલ્પમાં મિક્સ થઈ ગઈ હશે. હવે તે મિક્સચરને એક બાઉલમાં કાઢી અને સ્ટેનરની મદદથી ગાળી લઈશું. પલ્પ ગળાઈ ગયા બાદ તેને મહિના સુધી સ્ટોર કરવા માટેની પ્રિપરેશન કરીશું. તેના માટે પ્રિઝર્વેટિવની જરૂર પડશે. કોઈ પણ વસ્તુ આપણે વધારે સમય સુધી સ્ટોર કરવી હોય તો તેમાં આપણે પ્રિઝર્વેટિવ કે જે વસ્તુને સારી લાંબા સમય સુધી રાખે છે તો તે ઉમેરતા હોઈએ છીએ. તો અહીં આ કેરીના સિરપને પ્રિઝર્વ કરવા માટે પ્રિઝર્વેટિવ તરીકે અહીં આપણે ખાંડનો ઉપયોગ કરીશું. અહીં સુગર સિરપ બનાવીશું. તેના માટે 250 ગ્રામ અને કપના માપથી 2 કપ ખાંડ લઈ લઈશું અને તેને એક બાઉલમાં લઈ અને ખાંડ ઢકાય તેટલું પાણી ઉમેરી તેને ગેસ પર ગરમ કરીશું અને ખાંડ ઓગાળીશું અને આ રીતે હલાવતા રહીશું. તેમાં થોડો લીંબુનો રસ ઉમેરીશું, જેથી સિરપમાં ક્રિસ્ટલ નહીં બને અને એકદમ એકરસ એવું આપણું આ સુગર સિરપ બનશે. હવે તેને 10 થી 15 મિનિટ ચલાવતા રહીશું અને એક તારની ચાસણી બનાવી લેશું, જેથી વધારે લાંબા સમય સુધી જે કેરીનું પલ્પ છે એ સારો રહેશે અને તેમાં પાણીના ક્રિસ્ટલ નહીં રહે. તમે જોઈ શકો છો આ રીતે એક તાર બનીને તૂટવો જોઈએ ત્યાં સુધી તેને આપણે ગરમ કરીશું.
હવે સુગર સિરપ બનીને તૈયાર થઈ ગયું છે, એટલે તેમાં કેરીનો પલ્પ ઉમેરી દઈશું અને સારી રીતે હલાવીને મિક્સ કરીશું. મિક્સ કરવા માટે તમે વિસ્કરનો ઉપયોગ પણ કરી શકો છો. સારી રીતે મિક્સ થયા બાદ આ મિશ્રણને 3 થી 4 મિનિટ જેવું ધીમી આંચ પર તેને ગેસ પર જ હલાવતા રહીશું અને થવા દઈશું. મિશ્રણ 4 મિનિટ બાદ ઘટ્ટ થાય એટલે ગેસ પરથી તેને ઉતારી લઈશું અને ઠંડુ થવા રાખી મૂકીશું. હવે તેમાંથી શરબત આપણે બનાવીશું. આ સિરપને તમે સ્ટોર કરી અને ગમે ત્યારે તેમાંથી શરબત બનાવી શકો છો. એ પહેલાં 1 ચમચી મીઠું અને 1 ચમચી મરચું લઈ તેને મિક્સ કરી દઈશું અને તેને ગાર્નિશિંગમાં યુઝ કરીશું. હવે એક શોર્ટ્સનો ગ્લાસ લઈ તેને કિનારીએથી લીંબુ લગાવી લઈશું અને આ મસાલામાં હળવેથી ડીપ કરી તે મસાલો ગ્લાસ સાથે લગાવી લઈશું. હવે તે ગ્લાસને કેરીના સિરપથી ભરીશું. આ મેંગો શોર્ટ્સના ગ્લાસથી તમે મેંગો શોર્ટ્સ જેમાં સોડા ઉમેરી અને બનાવી શકો છો અને પાણી ઉમેરી અને શરબત પણ બનાવી શકાય છે. એક મોટા ગ્લાસમાં બરફના ટુકડા ઉમેરી તેમાં મેંગો સિરપ ઉમેરી દઈશું. તેમાં નોર્મલ વોટર ઉમેરીશું અને હલાવી લઈશું અને તેને ફુદીનાના પાન વડે ગાર્નિશ કરીશું. તો આ કેરીનું ઠંડુ શરબત બનીને તૈયાર છે. અને આ ઠંડુ કેરીનું શરબત ગુણોથી ભરપૂર અને ટેસ્ટી એવું લાગે છે. આ સિરપ બનાવી તમે કોઈ પણ સમયે મન થાય ત્યારે કે કોઈ મહેમાન આવે ત્યારે ઇન્સ્ટન્ટ પાણીમાં સિરપ મિક્સ કરી અને કાચી કેરીનું શરબત કે આમ પન્ના આપી શકો છો. આ સિરપ તમે મહિનાઓ સુધી ઇઝીલી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તે કઈ રીતે સ્ટોર કરવું તે પણ જોઈ લઈએ. તેને વધુ લાંબો સમય સારું અને ફ્રેશ રાખવા માટે એક કાચની બોટલ લઈશું. તેને સારી રીતે ધોઈ સાફ કરી અને તડકામાં સૂકવી લઈશું જેથી તે જંતુમુક્ત થઈ જાય. હવે તેમાં કેરીના સિરપને ભરી લઈશું. પૂરેપૂરી બોટલ ભરાયા બાદ તેને ઢાંકણ બંધ કરી લઈશું. આ રીતે બોટલ ભરી ફ્રીજમાં તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. તમે આ સિરપને ફ્રીજમાં લગભગ 2 થી 5 મહિના સુધી સાચવી શકો છો. એટલે કેરીની સિઝન પૂરી થઈ જાય તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નહીં રહે. આ રીતે કેરીની સિરપ બનાવી અને સ્ટોર કરીને તમે જ્યારે ઈચ્છા થાય ત્યારે કેરીનું શરબત બનાવીને પી શકો છો અને બીજાને પાઈ પણ શકો છો. તો આ રીતે એકદમ ઇઝી ટિપ્સ સાથે અને ઇઝીલી તમે કાચી કેરીનું શરબત કે આમ પન્ના ઘરે જ બનાવી અને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય તેવું તેનું સિરપ પણ બનાવીને સ્ટોર કરી શકો છો. તમે આ રીતે સિરપ અને શરબત બનાવી અને ટ્રાય કરો. કેવું બને છે એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક્સ ફોર વોચિંગ. તમને આ રેસીપી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો.